હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ પાયથનના ટર્ટલમાં ઇમ્પ્લિમેન્ટ કરી મતલબ કે ગ્રાફિક્સ ડિઝાઇન કરશું યુઝિંગ પાયથન ટર્ટલ લાઇબ્રેરી. તો આ પ્લેલિસ્ટ ઉપર એનો ફર્સ્ટ એક્સપેરિમેન્ટ આપણે કેવી રીતે પરફોર્મ કરી શકીએ તે આપણે આ વિડીયો થ્રુ સમજવાની કોશિશ કરીશું. સૌથી પહેલાં તમે અહીંયા ટાઇટલ આપી દીધું પાયથન ટર્ટલ પ્રોગ્રામ્સ ટ્યુટોરિયલ 1. હવે એની માટે હું એક લાઇબ્રેરી ઇમ્પોર્ટ કરાવવા જાઉં છું, ઇમ્પોર્ટ ટર્ટલ. સો હું અહીંયા ટાઇટલ આપી દઉં છું ઇન્ક્લુડિંગ લાઇબ્રેરી. હવે હું અહીંયા ટર્ટલ માટે એક સ્ક્રીન મને મળે એઝ એન આઉટપુટ, તેની માટે હું અહીંયા લખું છું એઝ ઇઝ ઇક્વલ ટુ ટર્ટલ ડોટ ગેટ સ્ક્રીન, અને આ મેથડથી આપણને આઉટપુટમાં એક બ્લેન્ક સ્ક્રીન જોવા મળશે. અને હવે હું અહીંયા લખું છું ટ્રી ઇઝ ઇક્વલ ટુ ટર્ટલ ડોટ કેપિટલ ટર્ટલ મેથડ ફોર ક્રિએટિંગ સ્ક્રીન. અને હવે હું આ પ્રોગ્રામને સિમ્પલી રન કરાવીશ તો મને આ રીતે કંઈક નીચે પેરામીટર્સમાં એક સ્ક્રીન જોવા મળશે. એકચ્યુઅલી આ પ્રોગ્રામમાં એરર છે, ટર્ટલમાં મેથડ્સ હું મેથડ માટે પેરેન્થેસિસ યુઝ નહીં